सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। સુઈગામ તાલુકાના મોરવાડા ગામની પ્રાથમિક શાળા વેકેશન બાદ ખુલતા ગ્રામજનોએ કરી તાળાબંધી। શિક્ષકોની ગટ વચ્ચે ચાલતી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની માંગ। ડીસાના ખેટવાના ખેતરમાં ખેડૂતોએ કર્યો માછલીના વરસાદનો દાવો, દાવા બાદ લોકોમાં ફેલાયું કુતુહલ। આજે રક્તદાન દિવસ પર બીકે ન્યૂઝ ચેનલ પર નિહાળો વિશેષ અહેવાલ। ધાનેરામાં કેવી રીતે એક શખ્સે બે વર્ષમાં તૈયાર કર્યા 10,000 રક્તદાતા। હવે જોઈએ સમાચાર વિગતવાર। બનાસકાંઠા જિલ્લામાં સક્રિય અનોપ મંડળ દ્વારા ડીસા શહેરથી દૂર ભોયણ ગામની સીમમાં એક કુટિયા બનાવવામાં આવી હતી। આ કુટિયા શ્રી સરકાર જમીન પર બનાવવામાં આવેલી હોવાની ડીસાના પિંકેશકુમાર શાહ દ્વારા કલેક્ટરમાં અરજી કરવામાં આવતા આ કુટિયાને હટાવવા માટે વહીવટીતંત્ર પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી ગયું હતું। ડીસામાં આજે અનોપ મંડળ ચર્ચાના કેન્દ્રમાં રહ્યું। ડીસા તાલુકાના ભોયણ ગામમાં અનોપ મંડળ દ્વારા ઝૂંપડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ ઝૂંપડીનું નિર્માણ જ્યાં કરવામાં આવ્યું હતું તે જગ્યા સરકારની જગ્યા હતી અને આ જગ્યા પર અનોપ મંડળ દ્વારા ગેરકાયદેસર રીતે ધાર્મિક દબાણ આચરવામાં આવ્યું હતું અને અહીં એક મંદિર આકારની કુટિયાનું નિર્માણ કરવામાં આવ્યું હતું। આ અંગે ડીસાના પિંકેશકુમાર નાનાલાલ શાહ દ્વારા જિલ્લા કલેક્ટરમાં આ દબાણ દૂર કરવા માટેની લેખિતમાં અરજી કરવામાં આવી હતી, જેને પગલે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના આદેશથી ડીસાના મામલતદાર પોલીસ બંદોબસ્ત સાથે ભોયણ ગામ ખાતે પહોંચ્યા હતા અને અનોપ મંડળ દ્વારા તૈયાર કરવામાં આવેલી કુટિયાને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। આજ રોજ ડીસા તાલુકાના ભોયણ ગામે સરકારી પડતર સર્વે નંબર 381 જમીનમાં ઝૂંપડપંડી આવેલી, જે જમીન સરકારી પડતર હોઈ આપણા બનાસકાંઠા જિલ્લાના જિલ્લા સમારતા સાહેબના માર્ગદર્શન હેઠળ અને આપણા પ્રાંત સાહેબના સૂચના મુજબ ભોયણ મુકામે બિનઅધિકૃત રીતે સરકારી પડતર જમીનમાં જે ઝૂંપડપટ્ટી બનાવેલી, જે લાઇઝનિંગ ટીમ દ્વારા આજ રોજ ભોયણ ગામે દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે। અનુપમંડળની માંગ એવી છે કે આ ઝૂંપડી અમની જે મંદિર છે ઝૂંપડીએ બચાવી લે, બાકીની જમીન અમે ખાલી કરીને આપવા તૈયાર છીએ। આ બાબતે આ જે ઝૂંપડી છે એ સરકારી પડતર જમીનમાં આવેલી છે અને એમના માટે એમને કોઈ સરકારશ્રીની મંજૂરી મેળવેલી નથી અને સરકારની સૂચના મુજબ તમામે તમામ પ્રકારનું દબાણ દૂર કરવાનું થાય છે। અનોપ મંડળ અને જૈન સમુદાય વચ્ચે ઘણા લાંબા સમયથી તકરાર ચાલી રહી છે અને આ બંને સમુદાય વચ્ચે ઘર્ષણના બનાવો પણ સામે આવતા હોય છે, ત્યારે આ અંગે અનોપ મંડળના સંચાલકનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે તેમણે જે જગ્યા પર દબાણ કર્યું હતું તે ખુલ્લું કરી દેવામાં આવ્યું છે અને સ્થળ પર માત્ર એક મંદિર જ છે અને આ મંદિર લોકોની આસ્થા સાથે જોડાયેલું હોવાના લીધે સરકાર દ્વારા આ મંદિર ન તોડવામાં આવે। અમે એટલું જ કે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ। અમે જ્યારે અમારી ઉપર બે જૈનો દ્વારા આ આભાર લગાડવામાં આવી હતી, જે યાના દિશાના છે,
અને એમને કીધું કે ભાઈ આ લેન્ડ ગ્રેપિંગનો જે કેસ બને છે તો એમાં અમે હાઈકોર્ટમાં એફિડેવિટ આપી છે કે ભાઈ આ લેન્ડ ગ્રેપિંગનો અમારે આ કબજો છે ને અમે તોડવા તૈયાર છીએ, બરાબર, અને અમે આ ઝૂંપડીને તમે બચાવી દો, બસ આ જે લેન્ડ છે, જમીન છે, એ જમીનનો કબજો અમે ઓલરેડી છોડી દીધો છે, હાઈકોર્ટમાં એફિડેવિટ આપી દીધી છે, અને સરકારથી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ લાખો લોકોની આસ્થાનો સવાલ છે, લાખો લોકોની આસ્થાનો સવાલ છે, અને આવા વાળા સમયમાં એ બહુ મોટું એક આંદોલન સ્વરૂપ થશે, એટલે અમે એટલું રિક્વેસ્ટ કરીએ છીએ પ્રશાસનથી, શાસનથી એ જ રિક્વેસ્ટ કરીએ કે આ અલોક મંડળ સ્વામીની ઝૂંપડી છે એના લાખો અનુભવ પૂરા દેશમાં ફેલાયેલા છે, એના માટે એનો આસ્થાનો સવાલ છે, ત્યાં ઝૂંપડીને તમે બચાવી લો, સરકારથી અમે રિક્વેસ્ટ કરીએ છીએ, સરકાર અમારી વાતને આજીજી ઉપર ધ્યાન આપે અને કોઈને એક વિશે એક શબ્દ જાતિ વિશેષનો ઓબ્જેક્ટ લે ઉપર ચડો અને આ વાત ના કરવી જોઈએ, સરકારે બધી રીતે ધ્યાન આપવું છે. આજે હજારો મંદિર છે સાહેબ, આ જમીન ઉપર દેશની અંદર હજારો મંદિર છે, એ સરકારી જમીન ઉપર જ બનેલા છે, બરાબર, તો આ બી એક જમીન ઉપર બનેલું છે, ગામની સહેમતિથી બનેલું, સરપંચની સહેમતિથી બનેલું છે અને ગામના લોકો બધા સહકારથી આપેલું છે, તો હું એવું માનું છું કે ગામના લોકોની આસ્થાનો ધ્યાન રાખી અને એને એઝ એ ટીમ રાખવું જોઈએ, મંદિર આસ્થાનો સવાલ છે, પૂરા ગામને માન છે અને પૂરું ગામ એનામાં સહયોગ આપી રહ્યું છે અને ગામ વહેવટ કરે છે, એટલા માટે હજારો મંદિર છે સાહેબ ગામોમાં, એને બી એ તરફ ધ્યાન રાખી અને સરકાર એક તરફ ડિસિઝન ના લે અને એ તુરંત જ રોકવું જોઈએ, હું એવી પ્રાર્થના કરું છું. આ સમગ્ર ઘટનાને પગલે અમે આ મંદિર દૂર કરવા માટે જે અરજદારે જિલ્લા કલેક્ટરમાં અરજી કરી હતી તે અરજદારનો સંપર્ક પણ કર્યો હતો. પિંકેશભાઈ શાહ નામના અરજદારે જણાવ્યું હતું કે અનોક મંડળ હિન્દુ ધર્મમાં વૈમનસ્ય ફેલાવવાનું કામ કરે છે અને જે સ્થળ પર ગેરકાયદેસર રીતે ઝૂંપડી બનાવવામાં આવી હતી તે સ્થળ પર અનોક મંડળ દ્વારા ભડકાઉ ભાષણો કરવામાં આવતા હતા, જેના કારણે શાંતિ ડહોળાઈ ન જાય તે માટે આ દબાણ દૂર કરવા માટે અરજી કરી હતી. અનોક મંડળ દ્વારા અને અનુપદાસીએ લખિત જે પુસ્તક જગત હિતકારીણીના અનુસંધાને જે આ લોકો કોમ કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવે છે, હિન્દુ ધાર્મિકની આ હિન્દુ ધાર્મિક દેવી દેવતાઓ, હિન્દુ ધાર્મિક ભગવાનોનો જે વિરોધ કરે છે, અનાપ શનાપ બોલી રહ્યા છે, નકલંગ મહારાજને પણ આ લોકો ગાલમગાલી કરી રહ્યા છે, તે અહીંયા આગળ મંદિર ભવન એ લોકોએ ઝૂંપડી બનાવી હતી અને ત્યાં અનુપદાસજીના નામથી અનુપદાસ મહારાજની ઝૂંપડી એવું નામ આપ્યું હતું અને ત્યાં આગળ એક જ વસ્તુ કે અનુપદાસજીની જે ચોપડી લખેલી છે જગત હિતકારની એના ઉપરથી દરરોજ એક કલાકના ભાષણો આપવા, વૈમનસ્ય ફેલાવવું અને દરેક કોમ વચ્ચે ઝઘડા કરાવવાનું અમારા મારા ધ્યાનમાં આવતા મેં ગ્રેડલેમની એક્ટ હેઠળ કલેક્ટર સાહેબને વિનંતી લેખિત કરેલ અને એ લોકો હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે પણ એમને કાઢી મૂક્યા મીન્સ એમની વિડ્રો કરી એ લોકોએ અને કલેક્ટર સાહેબના હુકમથી આજ રોજે આ ઝૂંપડી તોડવાનું કામ ચાલુ થયું છે. બીજું, ગઈકાલ રાતથી સોશિયલ મીડિયાના માધ્યમથી હું અને મારા મિત્ર ધર્મેન્દ્રભાઈ ભોપાણી સાહેબ જે એડવોકેટ સિનિયર છે બંને ઉપર સૌથી વધારે ધાક ધમકી ટોલેટોલા, અમારી ઓફિસ આગળ ટોલેટોલા ચાલુ થઈ ગયા છે અને હું હજી તો કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે આના પર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પગલાં ભરવામાં આવે અને ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આમના ઉપર બેન કરવો જોઈએ, રાજસ્થાનમાં જે બેન કરેલો છે એ બેન કરી અને આને નશ્ય કરો. આજે આ વિવાદ ભોયણમાં સર્જાયેલો હતો તે દરમિયાન સોશિયલ સાઇટ પર પણ આગ લાગી ચૂકી હતી. સોશિયલ સાઇટ ફેસબુક પર પણ આ મંદિર તૂટતા ઠાકોર સમાજે જોરદાર ટિપ્પણીઓનો વરસાદ શરૂ કરી દીધો હતો. ઠાકોર સમાજ દ્વારા હિન્દુ હૃદય સમાજની છબી ધરાવતા નેતાને સંબોધીને ટિપ્પણીઓ ચાલુ કરી હતી. ડિસામાં હિન્દુત્વના નામે મત માંગવા માટે આવતા નેતાઓને સંબોધીને કરવામાં આવેલી ટિપ્પણીઓ પણ ચર્ચાનું કેન્દ્ર બની હતી. પોતાને હિન્દુઓના હૃદય સમ્રાટ હોવાનો દાવો કરનાર આ રાજકીય નેતાઓ મંદિર તૂટી રહ્યું હતું ત્યારે કેમ મંદિર બચાવવા ન આવ્યા તે અંગે પણ સવાલો પૂછ્યા હતા. આ ઉપરાંત કેટલાક યુઝર્સે ફેસબુક પર જણાવ્યું હતું કે દબાણમાં શોપિંગ કોમ્પ્લેક્સ બની જાય ત્યારે નેતાઓ ચૂપ રહે છે અને અહીં મંદિર તૂટી રહ્યું હતું ત્યારે હિન્દુત્વની વાતો કરતા નેતાઓ શા માટે ચૂપ છે. કુલ મળીને આજે ફેસબુક પર ટિપ્પણીઓને લઈને લાગેલી આગમાં ભાજપના હિન્દુત્વ નેતા હોવાના દાવા કરી રહેલા નેતાઓ પર પણ આવી હતી. કેટલીક ટિપ્પણીઓ તો નામજોગ કરવામાં આવી હતી. ઠાકોર સમાજ દિશામાં સૌથી વધુ વસ્તી ધરાવે છે અને ઠાકોર સમાજમાં જો આટલો મોટો અસંતોષ સ્થાનિક નેતાને લઈ જોવા મળે તો આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને તેના ખરાબ પરિણામ ભોગવવા પડશે. દિશામાં ઠાકોર સમાજ છેલ્લા કેટલાક સમયથી જે રીતે વિરોધ દર્શાવી રહ્યો છે તે હવે ભાજપ માટે પણ ખતરાની ઘંટી સમાન છે અને એવું પણ બની શકે છે કે એક જ વ્યક્તિને છાવરવામાં ભાજપને આખરે આખી વિધાનસભાની સીટ ખોવાનો વારો આવે. Thank you.
ડીસા શહેરમાં આવેલી લગભગ 250 વર્ષ જૂની SEW હાઈસ્કૂલનું નામ બદલવાની ચળવળ હવે શરૂ થઈ છે. ડીસામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડીસામાં આવેલી સર ચાર્લ્સ વોટસન હાઈસ્કૂલ, કે જે SEW હાઈસ્કૂલ તરીકે ઓળખાય છે, તેનું નામ બદલીને સુભાષચંદ્ર બોઝ નામ રાખવાની માંગ કરી છે. દેશની આઝાદીના 75 વર્ષ બાદ પણ અંગ્રેજના નામથી ચાલતી આ શાળાનું નામ બદલવા માટે નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, અને જો આગામી સમયમાં નામ બદલવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. વિદ્યાર્થી પરિષદ ડીસા નગર શાખાની માંગ હતી કે 150 પણ વધુ વર્ષથી અંગ્રેજોએ જે શાસન કર્યું છે ભારત પર, એમાં ડીસા નગરમાં જે સર ચાર્લ્સ વોટસન હાઈસ્કૂલ નામની જે સંસ્થા છે એ સંસ્થાનું નામ બદલાય. આઝાદીને 75થી પણ વધુ વર્ષ થયા છે, એ આઝાદીને 75 વર્ષ થયા છે ત્યારે SEW સ્કૂલના વિદ્યાર્થીઓ, વાલીઓ અને ડીસા નગરજનોની માંગ સાથે વિદ્યાર્થી પરિષદ એ માંગ કરે છે કે સર ચાર્લ્સ વોટસન હાઈસ્કૂલનું નામ બદલી અને આપણા આઝાદીમાં જે બલિદાન આપ્યું છે જે વીર ક્રાંતિકારીઓએ, એ વીર ક્રાંતિકારીઓના નામ પરથી નામ આપવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની માંગ. ડીસા ઉત્તર પોલીસે કોપીરાઇટ એક્ટની ફરિયાદના આધારે નકલી માચીસનો જથ્થો ઝડપી પાડ્યો છે. ડીસા શહેરના રિસાલા બજારમાં આવેલી મેસર્સ ચોરાવર ટ્રેડર્સના સંચાલક દ્વારા જુહુ સેફટી માચીસની ભળતી ડિઝાઇન અને થીમ રાખીને જંગલ સેફટી માચીસ બનાવી વેચતા હોવાની ફરિયાદના આધારે તપાસ કરતા માચીસનો જથ્થો ઝડપાઈ ગયો હતો. જુહુ સેફટી માચીસના માલિકની ફરિયાદના આધારે ડીસા ઉત્તર પોલીસ રિસાલા બજાર ખાતે આવેલી શ્રી ચોરાવર ટ્રેડર્સ પર તપાસ કરવા પહોંચી હતી અને અહીંથી માચીસનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હું સીનાજી એન્ટરપ્રાઇઝ ગાંધીચોક ડીસાનો મેનેજર તરીકે વાત કરું છું. અમારી પેઢી ઘણા સમયથી ડીસામાં કાર્યરત છે. અમારું માચીસ જુહુ બ્રાન્ડ એ અહીંયા ડીસા તથા આજુબાજુના વિસ્તારમાં, તેથી સમગ્ર ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત છે. છેલ્લા ઘણા સમયથી ડીસાના વેપારી એવા જોરાવર ટ્રેડર્સ કંપનીના અમારી બ્રાન્ડની, જુહુ બ્રાન્ડની નકલ કરી છે અને હલકી ગુણવત્તાવાળો માલ ભરીને ડીસામાં તથા આજુબાજુ વિસ્તારમાં વેચાણ કરી રહ્યા છે. એમના વેચાણના કારણે અમારે માનસિક તથા આર્થિક નુકસાનનું ભોગવવું પડ્યું છે. છેલ્લા ઘણા સમયથી અમે આ વસ્તુમાં પીડાતા હતા, તો અમે ઉત્તર પોલીસ સ્ટેશન ડીસા મથકે એની કમ્પ્લેન નોંધાવી છે ને કમ્પ્લેન નોંધાયા પછી પોલીસ વિભાગના અધિકારીઓએ તપાસ હાથ ધરીને જોરાવર ટ્રેડર્સ નામની પેઢીમાં રેડ કરીને મુદ્દા માલ જપ્ત કર્યો છે. ડીસા એક વેપારી મથક છે, આપણે બધા જાણીએ છીએ, પણ આવા વેપારીઓ જે બીજા માલનું ડુપ્લિકેટ કરીને, નકલ કરીને માર્કેટમાં વેચાણ કરે છે, એ બીજા વેપારીને નુકસાન પડે એવું છે. તેથી હું ન્યાયાલય તેમજ પોલીસ અધિકારીને હું વિનંતી કરું છું કે તેમના સામે કડકમાં કડક પગલાં લે અને આ પગલાં એવા લે કે બીજા કોઈ વ્યક્તિ કે પેઢી કોઈ બી વસ્તુનું ડુપ્લિકેટ કે નકલ ના કરે. એના માટે હું ખૂબ ખૂબ અરજી કરું છું અને વિનંતી કરું છું. ધન્યવાદ. દિયોદર શહેરમાં ખીમાણા ભાભર મેઇન હાઈવે ઉપર રેલવે ફાટક આવેલી છે. દિવસભરમાં રેલવે ફાટક ચાલુ બંધ થવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. દિયોદર શહેરમાં રેલવે ફાટકથી છુટકારો મળે તેના માટે કરોડો રૂપિયાના ખર્ચે દિયોદર શહેરને ઓવરબ્રિજ ફાળવવામાં આવ્યો છે. બનાસકાંઠા સાંસદ સભ્ય પરબતભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય કેસાજી ચૌહાણના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરી ઓવરબ્રિજનું કામકાજ પણ ચાલુ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી ઓવરબ્રિજનું કામકાજ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. ઓવરબ્રિજ બનાવવાનો સમય પણ પૂર્ણ થઈ ગયો છે, પરંતુ ઓવરબ્રિજનું કામકાજ પૂરું કરવામાં આવ્યું નથી, જેથી વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં પડેલા વરસાદના કારણે ઓવરબ્રિજનું કામકાજ ચાલે છે, ત્યાં મોટા મોટા ભૂવાઓ પડવાના કારણે ત્યાંથી પસાર થતા વાહનો ફસાઈ જવાની ઘટનાઓ પણ બની રહી છે. આ બાબતે BK ન્યૂઝ ચેનલ સાથે દિયોદર કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ રબારીએ વાતચીત કરતા જણાવ્યું હતું કે ઘણા સમયથી ઓવરબ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. આમ જોઈએ તો છેલ્લા દશક વર્ષથી સરકાર સમક્ષ આપણા જે જેટડા ફાટકના ક્રોસ કરીને પુલ બનાવવા માટેની માંગ હતી. કોંગ્રેસ પાર્ટી અને દિયોદર તાલુકાની જનતાએ ખૂબ વારંવાર રજૂઆતો કરી. ત્યારબાદ કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાયા પછી આ રજૂઆતોને ધ્યાનમાં લઈ અને પુલની કામગીરી ચાલુ કરવામાં આવી. પરંતુ દુઃખદ વાત એ છે, છેલ્લા ઘણા સમયથી, ખૂબ લંબા સમયથી પુલનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. લોકોને આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડે છે, કામ ખૂબ ધીમી ગતિએ થઈ રહ્યું છે. ફાટક ક્રોસ કરવાનું, બીજી બાજુ કામ ચાલતું હોય ત્યારે લોકો દિયોદરના ઇમરજન્સી કામે આવતા હોય, કોઈ હોસ્પિટલના કામે આવતા હોય,
આવા કામમાં લોકોને રસ્તામાં અટવાવું પડે અને જો તાત્કાલ હોસ્પિટલ ના પહોંચી શકે તો વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે. સરકારને મારી વિનંતી છે કે તાત્કાલ રોડ નું જે કામ છે એ પૂરું કરે. કોન્ટ્રાક્ટરોની પણ કોન્ટ્રાક્ટરો ઉપર તો મારો સીધો આક્ષેપ છે કે એ ધીમી ગતિ એટલા માટે કરવા થાય કે એની કામની જે ગુણવત્તા છે એમાં પણ કદાચ મને શંકા છે કે સરકાર ચેક કરાવે અને અધિકારીઓ ચેક કરે કે જે સરકારની ગાઈડલાઇન છે એસ્ટિમેટ છે મુજબ કામ થાય છે કેમ. કારણ કે આટલા સમયથી કામ મંજૂર કર્યા પછી ઘણા બધા ઓવરબ્રિજો બની ગયા છે પરંતુ ડીઓએનો ઓવરબ્રિજ પૂરો થતો કેમ નથી એ એક મોટો સવાલ છે. અને લાંબા સમયગાળાથી ઓવરબ્રિજનું કામ ચાલુ છે જે હજી પૂરું થયું નથી, તો સરકારને વિનંતી રહેશે કે જલ્દીથી ઓવરબ્રિજનું કામ પૂરું કરે. અને ચોમાસાનું વાતાવરણ હોવાના કારણે બહુ ખાડા છે રોડ ઉપર બરાબર છે જે સરખા કરે, કારણ કે અહીંયા એમ આગળ ફાટક છે જેના કારણે ફાટક બંધ હોવાના કારણે સમય પણ બહુ વેડફાઈ રહ્યો છે અને કોઈ ઇમરજન્સીના કારણે દુર્ઘટના પણ ઘટી શકે છે. તો સરકારને નમ્ર વિનંતી રહેશે કે જલ્દીથી જલ્દી ઓવરબ્રિજનું કામ પૂરું કરે એવી નમ્ર વિનંતી છે સરકારને. કાંકરેજના પૂર્વ ધારાસભ્ય મગનસિંહ વાઘેલાનું સોમવારે રાતે હૃદયરોગના હુમલાથી મોત નિપજ્યું છે. તેમના મોત બાદ આજે તેમની અંતિમ યાત્રા નીકળવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્યના પાર્થિવ શરીરને તેમના વતન રણકપુર લઈ જવામાં આવ્યો હતો અને ત્યાંથી નીકળેલી આ અંતિમ યાત્રા થરા માર્કેટયાર્ડ ખાતે લોકોના અંતિમ દર્શન માટે લઈ જવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય મગનસિંહ વાઘેલાની અંતિમ યાત્રામાં ગુજરાત સરકારના મંત્રી કીર્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ ઉમાનસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ રાણાભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. મગનસિંહ વાઘેલા વર્ષ 1998 થી 2002 સુધી ભાજપના ધારાસભ્ય રહી ચૂક્યા હતા. દાંતીવાડા પોલીસે 2 બાઇકચોરોને ઝડપી 6 ચોરીનો ભેદ ઉકેલ્યો છે. બાઇક ચોરનાર આ યુવકોએ અમદાવાદ મહેસાણાથી બાઇક ચોર્યાની કબૂલાત કરી છે. દાંતીવાડા પોલીસે ડીસા તાલુકાના ધુવા ગામમાં 2 યુવકો પાસેથી 5 બાઇક કબજે કરી કુલ 6 ચોરી બાઇકનો ભેદ ઉકેલી કાર્યવાહી હાથ ધરી છે. ભાખર કોતડા ખાતેથી બાઇક ચોરી થતાં દાંતીવાડા પોલીસે ઢુવાના 2 યુવકોને ચોરીના બાઇક સાથે ઝડપ્યા હતા. દાંતીવાડા પોલીસ સ્ટેશનના PSI સ્નેહિત દેસાઈ સ્થાપ સાથે ચોરી સંબંધિત ગુનામાં વોચમાં હતા. તે દરમિયાન BSF કોલોની તરફથી આવતા 2 બાઇક સવારોને રોકી પૂછપરછ કરતા તેમણે ચોરીનું બાઇક હોવાનું કબૂલ્યું હતું. આ ઉપરાંત તેમણે અન્ય 6 બાઇકની ચોરી કરી હોવાની પણ કબૂલાત કરી હતી. પોલીસે ડીસા તાલુકાના ઢુવા ગામના આરોપી જીગર શ્રવણ મિશ્રા અને ઉદય ચેહુજી ચૌહાણને કોર્ટમાં રજૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચોરીમાં ઝડપાયેલા આરોપીઓએ અમદાવાદ અને મહેસાણા ખાતેથી પણ 5 બાઇક ચોર્યાની કબૂલાત કરી હતી. ભારત સરકારની સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ ગ્રામ વિકાસ વિભાગના નવીન પ્રયોગોના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના રૂપપુરા ખાતે 5,21,000ના ખર્ચે નિર્માણ પામેલા ગ્રી વોટર ટ્રીટમેન્ટ યુનિટનું આજે ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી અર્જુનસિંહ ચૌહાણના હસ્તે લોકાર્પણ થયું હતું. આ યુનિટ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના આર્થિક અને વાસ્મોના ટેકનિકલ સહયોગથી તૈયાર થયો છે. આ પ્રસંગે અર્જુનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ગ્રી વોટર ટ્રીટમેન્ટ ગામને ખૂબ જ ઉપયોગી નીવડશે. આ પ્લાન્ટમાં બાથરૂમ, રસોડા અને ગંદા પાણીને ટ્રીટમેન્ટ કરી ખેતી માટે વપરાશલાયક બનાવી ભૂગર્ભજળ રિચાર્જ માટે ઉપયોગ કરી શકાશે. સ્વચ્છ ભારત મિશન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં 16 જેટલા નવા પ્લાન્ટ બનાવવાની મંજૂરી આપી છે, જેનાથી ગામોમાં ફાયદા થશે. સૌનો વિકાસ એની પર તમે બધાએ જે વિશ્વાસ મૂક્યો છે અને ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો જે પ્રામાણિક પ્રયત્ન છે, જે પ્રામાણિક પ્રયાસ છે, એના ભાગરૂપે આજે જે ગટરનું ગંદુ પાણી એનું ટ્રીટમેન્ટ, કેટલું આમૂલ પરિવર્તન આવા પ્લાન્ટ દ્વારા આવવાનું છે. વાત નાની છે પણ ગંદુ પાણીથી જે સમસ્યાઓ થાય અને એને આખું ટ્રીટમેન્ટ કરવાથી ખાતર મળે, પાણી મળે, કૂવો રિચાર્જ થઈ જાય, ખેતરમાં પણ પાણી મળશે અને સમસ્યાઓ કરતાં આના ફાયદા અનેક ગણા છે. એટલે તમારા ગામને પણ અભિનંદન શુભેચ્છા આપું છું, તમે આ પ્લાન્ટને સ્વીકાર્યો છે. આમ તો આ જિલ્લામાં કેટલા પસંદ કર્યા છે આપણે ગામ. હવે સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. સુઈગામ તાલુકાના મોરવાડા ગામની પ્રાથમિક શાળા વેકેશન બાદ ખુલતા ગ્રામજનોએ કરી તાળાબંધી. શિક્ષકોની ગટ વચ્ચે ચાલતી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની માંગ.
ડિસાના ખેટવાના ખેતરમાં ખેડૂતે કર્યો માછલીના વરસાદનો દાવો, દાવા બાદ લોકોમાં ફેલાયું કુતૂહલ. આજે રક્તદાન દિવસ પર બીકે ન્યૂઝ ચેનલ પર નિહાળો વિશેષ અહેવાલ. ધાનેરામાં કેવી રીતે એક શખ્સે બે વર્ષમાં તૈયાર કર્યા 10,000 રક્તદાતા. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. કેમ ઉતાવળા ભાઈ, જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા તને, હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો. લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, વાડ કરાવો. કોબરા વાડના થાંભલા. એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબ નું ઘર આ જ છે ને? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે. સોરી સોરી સોરી, હા ઇટ્સ ઓકે. અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે. ઓ મારો મારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ, શું થયું છે યાર? જી હા, કમિશનર સાહેબ નું ઘર ના આગળ રાઈટ માં ટાટા બ્રુસ્કો પ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક VIP વાળી ફીલિંગ. શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત BK સાલવી એજ્યુકેશન કેમ્પસ, જેમાં SK કોલેજ ઓફ સાયન્સ, પ્રદીપ કોલેજ ઓફ કોમર્સ અને વસુમતી સેવંતીલાલ કોલેજ ઓફ આર્ટ્સમાં પ્રવેશ મેળવો. અહીં કુદરતી વાતાવરણ ધરાવતું કેમ્પસ, અનુભવી તથા ઉચ્ચ લાયકાત ધરાવતો શૈક્ષણિક સ્ટાફ, CCTV કેમેરા સજ્જ ક્લાસરૂમ, આધુનિક ઉપકરણોથી સજ્જ વિશાળ અને વિકસિત કેમિસ્ટ્રી, બોટની, ફિઝિક્સ અને કોમ્પ્યુટર લેબોરેટરી, વ્યક્તિગત ઘડતર માટે વિવિધ સ્પર્ધાઓ અને NSS જેવી પ્રવૃત્તિઓ, ઉપરાંત વિદ્વાનોના વ્યાખ્યાનો અને સેમિનારો. કોલેજ ફીનું ધોરણ BSc 9,500 સાથે કોલેજ બેગ અને લેબ કીટ ફ્રી. BCom 2,400. ધોરણ 12 કોમર્સમાં 60% વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની ફી માત્ર 1,200. BA 2,550. કોલેજમાં 70% હાજર રહેનાર વિદ્યાર્થીઓ માટે આકર્ષક સ્કોલરશિપ. એડમિશન લેતા પહેલા એકવાર અવશ્ય મુલાકાત લો. BK સાલવી એજ્યુકેશન કેમ્પસ, ફાટીપાડ દરવાજા, રાણકી વાવ રોડ, પાટણ. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારમાં. ગુજરાત સરકાર શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ કરી અદ્યતન સુવિધાઓવાળી સ્કૂલો બનાવી તેમાં પૂરતા શિક્ષકો મૂકી બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવાની મસમોટી જાહેરાતો કરી રહી છે, ત્યારે બનાસકાંઠાના સરહદી સુઈ ગામની મોરવાડા શાળામાં શિક્ષકોની ભારે ઘટનાના કારણે આજે ગામ લોકોએ ગામની સ્કૂલોને તાળાબંધી કરીને આક્રોશ ઠાલવ્યો હતો અને જ્યાં સુધી પૂરતા શિક્ષકો નહીં મુકાય ત્યાં સુધી શાળા ન ખોલવાની ચીમકી ઉચ્ચારી છે. સ્કૂલ ચલે હમ અને ભાર વિનાના ભણતર સાથે ભણશે ગુજરાત તો આગળ વધશે. ગુજરાતની મસમોટી વાતો કરતી ગુજરાત સરકારના શિક્ષણ પ્રત્યેના ગતિશીલ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. સ્કૂલ પ્રવેશોત્સવ વખતે વિદ્યાર્થીઓને ઉત્તમ સગવડો સાથે પૂરતા શિક્ષકો સાથે ઉત્તમ શિક્ષણ મળે તેવા તાઇફાઓ દરેક શાળાઓમાં નેતાઓ અને સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે, ત્યારે બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં આવેલી મોરવાડા પ્રાથમિક શાળામાં 600 વિદ્યાર્થીઓ વચ્ચે ફક્ત 2 જ શિક્ષકો છે.
તેમાં એક શિક્ષિકા પ્રસૂતિની લાંબી રજા ઉપર હોઈ ફક્ત શાળાના આચાર્ય જ બાળકોને ભણાવી રહ્યા છે. શાળામાં 17 શિક્ષકોનું મહેકમ હોવા છતાં 15 શિક્ષકોની ઘટ છે અને તેમાં એક શિક્ષક રજા ઉપર હોવાથી ફક્ત એક જ શિક્ષકના ભરોસે તમામ વિદ્યાર્થીઓ છે, જેથી શાળાના 600 જેટલા બાળકોનું ભાવિ જોખમમાં આવ્યું છે. બાળકો શાળાએ નિયમિત અભ્યાસ માટે આવી રહ્યા છે, પણ સ્કૂલોમાં શિક્ષકો જ ન હોવાથી બાળકો ભણી શકતા નથી. નાના ભૂલકાઓ સારું શિક્ષણ મળે તેવી આશાઓ લઈને શાળામાં નિયમિત આવે છે, પણ સૌથી મોટો સવાલ એ છે કે શિક્ષક વગર બાળકોને ભણાવે કોણ, જેથી અનેક સપનાઓ લઈને સ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષકો આવે તેવી આશા રાખીને શાળાએ આવીને જાતે જ જે આવૃત્તિ શિક્ષણ મેળવી રહ્યા છે. અમારે શિક્ષકો જોઈએ છે. કયા ધોરણમાં ભણો છો? 7મા ધોરણમાં. કેટલા શિક્ષકો છે? શિક્ષક એક મિતુલ છે. અમે મોરવાડા પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. અમને કોઈ શિક્ષક ભણાવવા વાળા નથી. અમે બોર્ડમાં લખી આવે અમે ભણીએ છીએ. 1 કલાક 2 કલાક ભણાવે છે. કેટલા શિક્ષકો છે? 1. વટ સાવિત્રી વ્રત કરવાનો દિવસ એટલે જેઠ માસની પૂર્ણિમા. મહિલાઓ તેમના પતિના લાંબા જીવન માટે આ વ્રત કરે છે. વટ સાવિત્રી વ્રત જેઠ મહિનાની પૂનમમાં ઉજવવામાં આવે છે. આજના દિવસે સુહાગનો તેમના પતિના લાંબા જીવન અને સ્વસ્થ જીવન માટે આ ઉપવાસ રાખે છે. અપરણિત છોકરીઓ પણ આ ઉપવાસ કરે છે. વટ સાવિત્રીના વ્રતના દિવસે મહિલાઓ વટના જળની પરિક્રમા કરે છે અને 108 વખત કાચું સૂતર વીંટે છે. ત્યારબાદ વ્રત કરનારી મહિલાઓ એકસાથે બેસીને સાવિત્રીની કથા સાંભળે છે. કેન્દ્રની મોદી સરકારના શાસનને 8 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે મોદી સરકારના 8 વર્ષના સુશાસનની ઉજવણી થઈ રહી છે. ત્યારે પાલનપુર ખાતે ગરીબ કલ્યાણ મેળો અને સેવા સુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની ભાજપ સરકારને 8 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે મોદી સરકારની ઉપલબ્ધિઓ વર્ણવતા મોદી સરકારના 8 વર્ષના દેશભરમાં ભાજપ દ્વારા ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે પાલનપુર ખાતે ગ્રામ વિકાસ મંત્રી અર્જુનસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંત્રી અર્જુનસિંહ ચૌહાણે મોદી સરકારે છેલ્લા 8 વર્ષમાં મેળવેલ સિદ્ધિઓને વર્ણવી હતી. બાદમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં લાભાર્થીઓને મંત્રી સહિતના પદાધિકારીઓ દ્વારા સહાયનું વિતરણ કરાયું હતું. કેન્દ્ર સરકારના અને વિશેષ આદરણીય મોદી સાહેબના સુશાસનના 8 વર્ષના સફળતાના આ વિશેષ કાર્યક્રમમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સામૂહિક પ્રયત્નના ભાગરૂપે આજે પાલનપુર મુકામે સરકારની જે અનેકવિધ યોજનાઓ છે એ યોજનાઓને લાભાર્થીઓને લાભ આપવાનો, એમને મળવાનો અને વિશેષ 8 વર્ષ દરમિયાન જે ભારતની જે છાપ, જે સાખ બનાવી છે એની વિશેષ વાતો કરવાનો અમને મોકો મળ્યો, તક મળી. આ પ્રસંગે ઉપસ્થિત અમારા સ્થાનિક સાંસદ આદરણીય પરદેવ પટેલ, પૂર્વ ગૃહમંત્રી હરિભાઈ ચૌધરી, અમારા જિલ્લાના કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, સંગઠનના પ્રમુખ, મહામંત્રી, પૂર્વ ધારાસભ્યો સાથે મળીને આજે 8 વર્ષના સુશાસનના ઉજવણીના ભાગરૂપે આજે મળવાનો અમને તક મળી. થરાદ ભારત વિકાસ પરિષદનો ગ્રહણ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં થરાદ ભારત વિકાસ પરિષદના નવા પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી અને ખજાનચીની નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના નવા પ્રમુખ તરીકે જયદીપભાઈ સોનીની નિમણૂક કરવામાં આવી હતી. પદગ્રહણ સમારોહમાં જયદીપભાઈ સોની પરિવાર દ્વારા સ્વામી સચ્ચિદાનંદ મહારાજ સેવા સમિતિ સંચાલિત સાર્વજનિક સ્મશાનગૃહમાં સહવાહિનીની ભેટ આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને સરહદી વિસ્તારમાં પાણીથી સરાબોર થઈ ગયો છે, ત્યારે થરાદ તાલુકાના સરહદી વિસ્તારોમાં પણ મેઘરાજાએ મહેર વર્ષાવી છે. થરાદ તાલુકાના ખોડા, મિહાલ, ખરાખોડા અને મેશરા ગામમાં વરસાદનું આગમન થતાં લોકોએ અસહ્ય ગરમીમાં રાહત અનુભવી છે. થરાદ પંથકમાં આખો દિવસ કાળઝાળ ગરમી બાદ સમી સાંજે વરસાદની એન્ટ્રી થતાં વાતાવરણ ખુશનુમા થઈ ઉઠ્યું હતું, પરંતુ વરસાદ પડતા ખેડૂતો દ્વારા કાપવામાં આવેલી બાજરી પલળી જવાથી નુકસાન થયું હોવાના સમાચાર પણ મળી રહ્યા છે. તો આજે ચોમાસાના પવનો બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમ સરહદ સુધી પહોંચી ગયા હતા. આજે ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલા નડાબેદ ખાતે પણ વરસાદી ઝાપટું પડ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે થરાદ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા જાહેર સભા સંબોધીને આવેદનપત્ર આપવામાં આવશે. ખેતીવાડી વીજ કનેક્શનમાં સમાન વીજદર લાગુ કરીને તાત્કાલિક અસરથી મીટર હટાવવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત સુજલામ સુફલામમાં નર્મદાના નીર નાખવા ઉપરાંત
જમીન માપણી અને રીસર્વેના વિસંગતતાથી સર્જાયેલી ખામી દૂર કરવાની માંગ કરવામાં આવી છે। ભારતીય કિસાન આ મુદ્દે આવતીકાલે જાહેર સભા સંબોધી રહી છે અને જો તેનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી છે। બનાસકાંઠા જિલ્લામાં એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે। અહીં ડીસા તાલુકાના ખેટવા ગામમાં આકાશમાંથી પાણીની સાથે સાથે માછલીઓનો વરસાદ થયો હોવાની જાણવા મળી રહ્યું છે। આ ઘટનાને પગલે લોકોમાં ભારે આશ્ચર્ય ફેલાઈ ગયું છે। ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસામાં વરસાદ આવતો હોય છે। સૌને ખબર હોય છે કે ધરતી પર થતો વરસાદ પાણીનો હોય છે, પરંતુ આકાશમાંથી વરસાદમાં પાણીની સાથે સાથે માછલીઓ વરસે તે વાત માનવામાં નહીં આવે, પરંતુ આ હકીકત છે। અને આ બનાવ બન્યો છે ડીસા તાલુકાના ખેટવા ગામ નજીક। ખેટવા ગામમાં ખેતરોમાં માછલીઓનો વરસાદ થયો છે। આકાશમાં પાણીની સાથે સાથે માછલીઓ વરસતા સ્થાનિક ગ્રામજનો પણ ભારે કુતૂહલ સર્જાય છે। બે દિવસ પહેલાં જ બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાના પ્રથમ વરસાદની શરૂઆત થઈ છે। લોકો ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈને બેઠા હતા અને વરસાદનું આગમન પણ થયું, પરંતુ ખેટવા ગામમાં જે વરસાદ વરસ્યો તે વરસાદ અન્ય સ્થળો કરતાં અલગ જ જોવા મળ્યો। આ ગામમાં વરસાદની સાથે સાથે માછલીઓ પણ વરસી હતી। રાત્રિ દરમિયાન લોકોને ખ્યાલ ના આવ્યો, પરંતુ સવારના સમયે જ્યારે ખેડૂતો પોતાના ખેતરોમાં પહોંચ્યા ત્યારે ખેતરમાં માછલીઓ પથરાયેલી નજરે પડી હતી। આ દ્રશ્યો જોઈને ખેડૂતો પણ ચોંકી ઉઠ્યા હતા। અમને જાણે એમ થઈ કે કાલે અમે બપોરના 2 વાગ્યાના સુમારે અહીંયા આવ્યા ઠેસર લઈને બાબુભાઈ જીવાભાઈના ખેતરે, એટલે અમે અહીંયા જોયું એટલે માછલીઓ ખેતરમાં પડી જોઈ, એટલે પછી અમે આજુબાજુમાં આટલા આટલામાં જોયું એટલે 2-4-8 જેવી માછલીઓ મને જોવા મળી। 4 આ બાજુ પડી હતી, 4 ઓલી બાજુ પડી હતી, એમ બધી મળીને 10 જેવી માછલીઓ મને જોવા મળી। પછી અમે ફોટા પાડ્યા અને તમને જાણ કરી। ખેડૂત માલિકનું નામ શું છે? બાબુભાઈ જીવાભાઈ ખેટવા। ઓકે, વરસાદ ક્યારે થયો હતો? વરસાદ કાલે પ્રમ દિવસે સાંજના 7 વાગ્યાના સુમારે। ખેટવા ગામમાં બનેલી આ ઘટના પણ અનેક સવાલ ઉભા કરી રહી છે, કારણ કે જ્યાં માછલીઓનો વરસાદ થયો છે ત્યાં માત્ર 8-10 માછલીઓ જ મળી આવી છે અને તેની આસપાસના વિસ્તારમાં માછલીઓ મળી આવી નથી, ત્યારે આ ઘટનાને પ્રાકૃતિક ઘટના માની શકાય નહીં। કારણ કે જો આ માછલીઓનો વરસાદ પ્રાકૃતિક વરસાદ હોત તો અન્ય સ્થળ પર પણ માછલીઓ મળી આવી હોત, એક સીમિત વિસ્તારમાં ઘણી ગાંઠી માછલીઓ પડવી શક્ય નથી। હવે સમય થયો છે ફરી એક વિરામનો, વિરામ બાદ જોઈશું। આજે રક્તદાન દિવસ પર વીકે ન્યૂઝ ચેનલ પર નિહાળો વિશેષ અહેવાલ। ધાનેરામાં કેવી રીતે એક શખ્સે 2 વર્ષમાં તૈયાર કર્યા 10,000 રક્તદાતા? તો જોતા રહો વીકે ન્યૂઝ ચેનલ। હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી MSc CA and IT MCA એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ। વેલકમ ટુ ધ ડિપાર્ટમેન્ટ ઓફ કમ્પ્યુટર સાયન્સ। વેલ ઇક્વિપ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્વોલિફાઈડ ફેકલ્ટીઝ, વેલ રિસોર્સ્ડ લાઇબ્રેરી, અપડેટેડ કમ્પ્યુટર લેબ, ફુલ્લી વાઈફાઈ કેમ્પસ, ફોરેન યુનિવર્સિટી સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક, ટ્રેમેન્ડસ ઓપોર્ચ્યુનિટીઝ ઓન ધ ડિજિટલ ઇન્ડિયા। આઈ સી ઇનોવેશન, આઈ ફીલ એક્સપિરિયન્સ। ડિપાર્ટમેન્ટ ઓફ કમ્પ્યુટર સાયન્સ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ। શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કીન ટાઇટનિંગ, વેમ્પાયર ફેસ
ફેસલિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438 99-250-91-439. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયા, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપ ની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-200. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. આજે વિશ્વ રક્તદાન દિવસની ઉજવણીને લઈ ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા પોલીસ મથક ખાતે યોજાયેલી આ રક્તદાન શિબિર ધાનેરા આરોગ્ય વિભાગના સહયોગથી યોજાઈ હતી, જેમાં ઉત્સાહ સાથે રક્તવીરોએ પોતાના રક્તદાન કર્યું હતું. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન દ્વારા જાણીતા ઓસ્ટ્રેલિયન જીવ વૈજ્ઞાનિક અને ભૌતિક શાસ્ત્રી કાર્લેન્ડના સ્ટાઇનરના જન્મદિવસને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 14 જૂન વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીને લઈ આજે ધાનેરા પોલીસ વિભાગ તેમજ આરોગ્ય વિભાગના સહયોગ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની સાથે સાથે પોલીસ કર્મીઓ તેમજ હોમગાર્ડ જવાનો, જીઆઈડીના જવાનોએ રક્તદાન કર્યું હતું. સાથે આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસરની સાથે અનેક રક્તવીરોએ પોતાની મરજીથી આજે રક્તદાન કર્યું હતું. ધાનેરાની ધરતી બ્લડ બેંકના સહયોગ સાથે વડીલો, મહિલાઓ અને યુવાઓને હોંશે હોંશે રક્તદાન કર્યું હતું. હોમગાર્ડમાં તાલીમ લેનાર કલ્પનાએ આજે પ્રથમવાર રક્તદાન કરી પોતાનો અનુભવ બિગિનર્સ ચેનલ સમક્ષ રજૂ કર્યો હતો. આજે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે ધાનેરા પોલીસ સ્ટેશનમાં રક્તદાન સમારોહ યોજવામાં આવ્યો હતો. એમાં મેં ફર્સ્ટ વાર આજે રક્તદાન કર્યું છે. અમે જીઆઈડીની 15 બહેનો અહીંયા ટ્રેનિંગ માટે આવી હતી, એમાંથી મેં આજે આ રક્તદાન સમારોહમાં રક્તદાન કર્યું છે. એમાં મને બહુ જ મજા આવી. મારી સાથે સાથે પોલીસ સ્ટેશનના પીઆઈ સર અને અન્ય કર્મચારીઓ પણ રક્તદાન કર્યું છે. હું તમને બસ એટલો જ સંદેશો આપવા માગું છું કે રક્તદાન એ મહાદાન છે. મેં આજે કોઈનો જીવ બચાવવા માટે રક્તદાન કર્યું તો તમે પણ રક્તદાન કરી શકો છો. સ્વેચ્છાએ પોતાના દિલથી ખુશ થઈ અને રક્તદાન કરવું જોઈએ. વિશ્વમાં કરોડો લોકોને રક્તદાનની જરૂર પડે છે, તો આપણે અન્યને મદદ કરી શકીએ એ માટે આપણે રક્તદાન કરવું જોઈએ. ભારત દેશમાં વર્ષ દરમિયાન 1 કરોડ જેટલી રક્તની બોટલોની જરૂર પડતી હોય છે, જેની સામે 80 લાખ જેટલા રક્તદાતાઓ રક્તદાન કરે છે, જેથી હજુ પણ દેશમાં રક્તની 20 ઘટ છે. ખાસ કરીને પ્રસૂતિ વખતે મહિલાઓને લોહીની કમી હોવાના કારણે રક્તની ખૂબ જરૂર પડે છે. સાથે વધી રહેલા અલગ અલગ પ્રકારના રોગચાળા અને કેન્સરની બીમારીથી પીડાતા દર્દીઓને લોહીની ખૂબ જ જરૂર પડે છે, જેથી તબીબો પણ રક્તદાન માટે વિનંતી કરી રહ્યા છે. આજ રોજ 14 જૂને રક્તદાન દિવસ કેમ્પનું પોલીસ સ્ટેશન આયોજન કરવામાં આવેલ હતું. તો રક્તદાન એ મહાદાન કહેવાય છે. દરેક નાગરિકે રક્તદાન કરવું જોઈએ. તમે ડૉક્ટર તરીકે કોઈનો જીવ ના બચાવી શકો તો પણ તમે રક્તદાન કરી અને કોઈને જીવન આપી શકો છો. અત્યારે થેલેસેમિયાના બાળકો હોય જેમને અવારનવાર રક્તની જરૂર પડતી હોય છે, તો આપણે રક્તદાન કરીએ તો એમને જરૂર પડી શકે છે. તેમજ અત્યારે સગર્ભા માતાઓ કે જેમને ડિલિવરી થાય અને એમને પછી ઘણી વખત પોસ્ટમોર્ટમ હેમરેજ થતું હોય છે, તો ત્યારે પણ એમને બ્લડની જરૂર પડતી હોય છે. તો એ એવી જગ્યાએ આપણે જો બ્લડ ડોનેટ આપણું કરવામાં આવે તો એવા લોકોને મદદ થઈ અને આપણે એ લોકોને જીવનદાન આપી શકીએ છીએ. રક્ત, લોહી એ એક એવી વસ્તુ છે કે જે માણસના શરીરમાં જ એની ઉત્પત્તિ થાય છે. આપણે એને કોઈ લેબમાં કે એવી રીતે બનાવી શકતા નથી. તો દરેક નાગરિકે અત્યારે જાગૃત થઈ અને આપણા સમાજમાં કે દેશ માટે આપણે દરેકે રક્તદાન કરવું જોઈએ. વાર્ષિક ભારત દેશમાં 1 કરોડ જેટલી રક્તની બોટલની જરૂર હોય છે, એની સામે 80 લાખ જેટલી જ બોટલો આવતી હોય છે. તો મારી દરેક લોકોને અપીલ છે કે તેઓ વધારેમાં વધારે આની જાગૃતિ લાવે અને જ્યાં પણ બ્લડ કેમ્પ હોય અથવા કોઈને જરૂર પડે ત્યારે
દરેક જગ્યાએ જઈ અને બ્લડ ડોનેટ કરે. અહીં પણ આજે મોટી સંખ્યામાં પોલીસ ડિપાર્ટમેન્ટ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, આગેવાનો, પત્રકારો, દરેક લોકોએ આવી અને એમના રક્તનું દાન કર્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં રક્ત આપવાને લઈ અનેક ગેરમાન્યતા હતી, જેના કારણે રક્ત મેળવવું ખૂબ જ અઘરું હતું. છેલ્લા 20 વર્ષથી બ્લડ બેંક સાથે કામ કરતા શંકરભાઈએ ધાનેરા તાલુકામાં 3 વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાએ રક્તદાનના કેમ્પ કરી 10,000 જેટલા રક્તદાતાઓને તૈયાર કર્યા છે. શરીર નબળું પડવું, અશક્તિ આવવી અનેક માન્યતાને દૂર થતાં આજે ધાનેરામાં અનેક રક્તદાતાઓ રક્તદાન કરી રહ્યા છે. પહેલા ધાનેરા તાલુકામાં ઘણા બધા લોકો બ્લડ આપવાથી ડરતા હતા કે બ્લડ ના આપી શકાય, પણ અત્યારે છેલ્લા 3-4 વર્ષની અંદર ઘણા બધા લોકો બ્લડ આપવા માટે ઉત્સુક થયા છે અને ઘણી બધી બ્લડની જરૂરિયાત છે, જેવી રીતે કે થેલેસમિયા દર્દીઓ છે, સગર્ભ મહિલાઓ છે અને કેન્સર પીડિતો લોકો માટે બ્લડની દિન પ્રતિદિન જરૂર પડતી છે. હવે અત્યારે ઘણી બધી પ્રસંગો હોય છે એમાં રક્તદાન શિબિર રાખતા હોય છે અને ખરેખર રક્તદાન શિબિર રાખવી જોઈએ અને લોહી આપવાથી ઘણા બધા ફાયદા પણ થાય છે. જે ડોનર બ્લડ આપે છે એમને કંઈ હાર્ટ એટેકના પ્રોબ્લેમ હોય છે અને નાની મોટી બીમારીઓ હોય એ પણ આવતી નથી, અને જેનું જે વજન 45 કિલોથી ઉપર હોય, જેનું હિમોગ્લોબિન 12% હોય અને જેની ઉંમર 18 વર્ષની હોય એવા ભાઈઓ તથા બહેનો દરેક સ્વૈચ્છિક રક્તદાન કરી શકે છે. તો દરેક યુવાન મિત્રો અને ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે સ્વૈચ્છિક રક્તદાન કરે અને એક જાગૃતતા લાવે એવી એમને દરેકને મારી ભલામણ છે. કેટલી કેમ્પો કર્યા છે તમે ધાનેરા? છેલ્લા હું 3 વર્ષથી ધાનેરામાં બ્લડ બેંક સાથે જોડાયેલો છું, તો લગભગ છેલ્લા 3 વર્ષની અંદર 150 જેટલા મેં કેમ્પ કર્યા છે આજુબાજુના ગામડામાં અને એમાં ઘણી બધી સફળતાઓ પણ મળી છે અને આપણે અહીંયા બધી સુવિધા ધરાવતું બ્લડ મળી રહી છે. કેમ કે ઓપની બ્લડ બેંકો અત્યારે કમ્પોનેન્ટવાળી છે, એમાં FAP પ્લેટલેટ, PCV હોલ બ્લડ દરેક વસ્તુ મળી રહે છે. તો દરેકને નમ્ર વિનંતી કે હજી પણ ઘણા બધા કેમ્પો થાય અને સ્વૈચ્છિક રક્તદાતાઓ તૈયાર થાય એવી મારી નમ્ર વિનંતી. આજે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજનારા રક્તદાતાઓને સન્માનિત કરાયા હતા. આજે દેશભરમાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે પાલનપુર ખાતે બનાસ મેડિકલ કોલેજ સંચાલિત સિવિલ હોસ્પિટલ ખાતે પણ રક્તદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં રક્તદાન કેમ્પ કરનારા રક્તદાતાઓને સન્માનિત કરી તેઓને પ્રોત્સાહિત કરાયા હતા. આ ઉપરાંત આજે રક્તદાન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં 50 બોટલ રક્ત એકત્ર કરાયું હતું. આજે વિશ્વ રક્તદાતા દિવસ છે અને એ નિમિત્તે બનાસ મેડિકલ કોલેજ હસ્તકની પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશનનો એક કેમ્પ રાખેલો અને અમારા સિવિલ હોસ્પિટલનો તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહેલા. સાથે સાથે જિલ્લામાં જે લોકો બ્લડ ડોનેશનના કેમ્પ કરે છે એવા દાતાઓને પણ અમે આજે એમનું સન્માન રાખવા માટે એમને પણ ઇન્વાઇટ કરેલા, એ લોકો આવેલા, એમનું પણ સન્માન કરેલું કે જેથી કરીને એમને એક ઉત્સાહ જળવાઈ રહે અને ઉત્સાહમાં વધારો થાય. સિવિલ હોસ્પિટલ જે પાલનપુર છે એમાં બધી જ સારવાર ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવતી હોય છે. અમારે લગભગ મહિને 120થી વધારે બ્લડની બોટલોની અહીંયા જરૂર પડતી હોય છે અને દાતાઓ તરફથી અમને આ પ્રમાણેનું બ્લડ ડોનેશન કેમ્પ રાખી અને એની સુવિધા અમને મળતી હોય છે. આજે અમારી મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ તરફથી પણ સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, એમાં 50થી વધુ બોટલ આવશે એ પ્રમાણેનું આયોજન કરાયું છે. આ તબક્કે હું તમામને એક વિનંતી બી કરું છું કે રેગ્યુલરલી આપણે બ્લડ ડોનેશન કરતા રહીએ અને જરૂરિયાતમંદ લોકોના જાન બચી જાય એ પ્રમાણેના માનવતાવાદી કાર્ય કરતા રહીએ. એ જ થેન્ક યુ વેરી મચ. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. સુઈગામ તાલુકાના મોરવાડા ગામની પ્રાથમિક શાળા વેકેશન બાદ ખુલતા ગ્રામજનોએ કરી તાળાબંધી.
શિક્ષકોની ઘટ વચ્ચે ચાલતી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની માંગ। ડીસાના ખેટવાના ખેતરમાં ખેડૂતોએ કર્યો માછલીના વરસાદનો દાવો, દાવા બાદ લોકોમાં ફેલાયું કુતૂહલ। आज रक्तदान दिवस पर बीके न्यूज चैनल पर निहाड़ो विशेष अहवाल। धानेरामा केवी रीते एक शख्से बे वर्ष में तैयार करिया 10,000 रक्तदाता। तो आता अत्यार सुधीना समाचार। वधु समाचारों साथे फरी मळीशुं। नमस्कार।